हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज आपणे बनावीशुं सरगवाना पाननो संभारानी रेसिपी। આપણે બધા જાણીએ છીએ કે સરગવો કેટલો ગુણકારી છે, તેના પાન, ફૂલ, સિંગ વગેરે. ઘણાને ખબર પણ ના હોય કે સરગવાના ફૂલનો સંભારો બને. એટલે જ હું આજે તમારી સામે આવી હેલ્ધી રેસીપી શેર કરવા જઈ રહી છું. સરગવાના ફૂલનું શાક પણ બહુ ટેસ્ટી બને છે અને સાથે તેના પાનના ભજીયા પણ ટેસ્ટી એવા બને છે. અને સાથે તેની કૂણી દાંડલીનો સંભારો તો લાજવાબ બને છે. તો ચલો આવી સુપર હેલ્ધી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર હેલ્ધી રેસીપી બનાવવા માટે મેં અહીંયા ફ્રેશ સરગવાના ફૂલને તૈયાર કર્યા છે. તો તેને આપણે દાંડલીનો ભાગ છે તે પહેલા આપણે કાઢી નાખીશું. તો આ રીતના હાથથી કટ થઈ જાય તેવા હોય છે. આ રીતના આપણે બધા ફૂલની દાંડલી કાઢી નાખીશું. ફૂલનો સંભારો તો બને જ છે, સાથે તેની આવી કૂણી દાંડલી જે હાથથી આ રીતના કટ થઈ જાય તેવી હોય તેનો સંભારો પણ ટેસ્ટી બને છે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. બધા ફૂલમાંથી મેં દાંડલીનો ભાગ સરસ રીતના કાઢી લીધો છે. તો જોતા જ ગમે તેવા સરસ ફૂલ છે ને બાકી. તો ફૂલને હવે આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેને 3 થી 4 પાણીથી સરસ રીતના ધોઈ લઈશું, કારણ કે તેમાં જીવાત હોય છે એટલે ફૂલને સારી રીતે ધોવા જરૂરી છે. આ ફૂલ હેલ્ધી તો છે જ, સાથે સાથે ખૂબ જ ટેસ્ટી પણ છે. શિયાળામાં આ ફૂલ આવે છે. જેણે આ ફૂલનો સંભારો ખાધો હોય તેને જ આના ટેસ્ટની ખબર હોય છે. ફૂલને ધોઈને તેનું પાણી સરસ રીતના નિતારી લીધું છે. હવે તેનો વઘાર કરીશું. તો કડાઈમાં 2 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ મેથી નાખીશું. રાઈ મેથી તતડે એટલે તેમાં અડધી ચમચી હળદર નાખીને તેમાં સરગવાના ફૂલને ધોઈને તૈયાર કર્યા છે તે નાખીશું. ધોઈએ ત્યારે પાણીનો ભાગ બધો નિતારી લેવાનો. તો પણ તેમાં આપણે મિક્સ કરીશું એટલે પાણી થોડું થશે. સ્વાદ અનુસાર નિમક નાખીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સારી રીતના મિક્સ કરી લઈએ. 1.5 મિનિટ જેવું આપણે સતત હલાવતા રહીશું. સંભારાને વધારે કૂક નથી કરવાનો. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે એકદમ હેલ્ધી ટેસ્ટી સરગવાના ફૂલનો સંભારો. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમારો ખાવાનો ટેસ્ટ વધારી દે તેવો ટેસ્ટી સંભારો બને છે. તો જરૂર ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.